બોવ ગઈ અને થોડિયું રહી, બોવ ગઈ અને થોડિયું રહી મરી પડે પરી હળવદની હવેલીની દેવી મારા બાપ નાનીના નબળા ભાગલાની દેવી આમ જો આ પહુડા તારા વરાહે મેલી તને હોપી એને કિયા છે મારા બાપ નાનીની દેવી કેવતમાં કીધું છે ને ભાઈ અંતરના ઊંડાણની તો કોક વેદુ પાયે વસાય બાકી ચિત્તની વાતો ચોરે નો થાય શંકરા અહીંયામાં કાંઈક દુઃખ હોય ને અશોકભાઈ હતાય દુઃખ હારા પણ કોક ધર્મનું દુઃખ હોય ને અહીંયાની માલિકા એ દુઃખ છે ને માણાના કાળજા કોતરતું હોય ઘરે પડ્યો હોય ને ક્યાંય બહાર નથી નીકળતા ખાટલામાં પડ્યા કોક દીક મારા બાપ નાણીની દેવી માથે ઓરતો થતો મળી મારા ધોરામાં ધૂળ પડવા દીકરી મારા ધોરામાં ધૂળ પડવા દીકરી ઓય વસ્તીના બોલ્યા હામું જો ને અમારે ઉતરવાનો આરો ન આવે પણ એક દી આદુરકાની જગ્યા માથે બોલી છો દેવા દિયો બની વસેતી દેવા દિયો મન કરમલી મન કાકરી મન નાણિયરી દીવી ને મન બતાવશો નહીં રે સમજો વસ્તી સાના ખૂણે રોવે છે તને ખબર છે આ કમસીલો જાતી જિંદગી આમ જો એના આયાની માલિકા કેવો ભાવ છે તો તું જાણે પણ બેટા મારી વસ્તી કદાચ મારી નાનીની દીવલી કીધી કરે અને કદાચ મારી વસ્તીની જો કીધી નો કરી દઉં ને તો મને દેવલા ઓછીને દીવલી મને નાનીની દીવલી મને કોઈ લાગી જાય આમળે મારી વસ્તી માથે કોઈ હેરું માંડે અને આંગળી સીધે અને જો તલવારનો વેરો ન લઉં ને એ સુધી મને આપની ભરીને મને ખોટ લાગી જાય આ રમો કાકો હા આપો જીવરાજલી મેરા બાપ જીવરાજલી
જુગની વસ્તી હોય પણ માણાનું હગું ધર્મનું હગું તાર તો મારા બાપ માઇકમાં પૈસવાની મારો બાપ જીવરાજની દેવીનો છે બેટા એક દી કયો વ્યવહાર બાંધ્યો છે કયો નાતો બાંધ્યો છે કેવી હેઠ બાંધી છે બેટા આ ભાવ કદાચ ઓળખીને મારી વસ્તી આવી આવે જુગ જાય જુગ નો પાયો જાય જો જાયલું બાવડું મેલું આમળે મારી ઘટ પારક નહીં મળે બેટા કોઈ વાદીડો આવે કોઈ વાંજો આવે અને જો વૈદાગ્રની વૈદા જો પાણી ભણે જો પી નો જા સોના કાઠે મરી નાય ગરવા જેવું ધામ બનાવ્યું મરી નાચ નો વિહામો બનાવ્યો મસોના કાઠે મરી નાચ નો વિહામો બન્યું છો અને બેટા ઈ મસોના કાઠે ઈ કઈડે આવી અને કોઈ મરી નાચ નો વિહાકો નાખે બેટા તારા નામનો પાવર છે મળે તારા નામનું જોર લઈ જગતમાં રખડતા હોય પણ બેટા મારી ઢોરાવાળીના વિશ્વાસે જગતમાં જાવ અને આંગળી સીધે અને જો નાગણી બની જો હિસાબ ન કરું ને આપણે तुन मनावा वाला हसला क्या मरी देवी ये सत्संगी छोड़वा दिया क्या हो પણ અમે તો નો આવ્યા છે પાઈક વિનાના પહોળા છે પેલા ઓઠણ તો લઈ આવો ઓઠણ કાકા ધર્મનું પેગડું અરે ક્યાં ધર્મનું પેગડું નમવા દેતી નહીં મારા બાપ માય બાપ માની પંખીડાનો મેળો પંખીડાનો પંખીડા ઉઠાઈના મારી પાવાની દેવી મારા બાપ માઇકમાં પંચમાની દેવી આ જગ્યા માથે આજ હસલા ઉતાર્યા પંખીડા ઉતાર્યા હો આ પંખીડાની માયા મિલતી નહીં સો ઘડીયું જામ રખ લેતી નહીં બગીચરાની જગ્યા માથે આ પંખીડાની તો માયા મેલું અને છોકરી મારી નાચની મારી બધો જામ રખ લઉં અને જો મારી પેઢીનું જો ભૂલી જવા દઉં ને તો મને માઇકમાં પંચમણી દીવીને મને પાવાની દીવીને ખોટ લાગી જાય ભાઈ એ
બેટા મારી વસ્તીને એટલું કહું છું 5 ટકલા પાસી રહી જો મને પૈયા લેવડાવશો નહીં મને બાબાની દીદીને મને પૈયા લેવડાવશો નહીં મારી વસ્તી મને બાબાની દીદીને મને કોઈ પૈયા ન લેવડાવતા હો અને બેટા હૈયામાં ગરીબી રાખી અને મારી વસ્તી હાઈલાવો અને મારી વસ્તીની જો માયા મેલું આમળે દુબરી વસ્તીની આ જમજો ખોરી જાય જમવા આવીશો દુબરી વસ્તીની મુઠી જાય એ જમવા આવી મારી દીદી શું મારી વસ્તી મારી નાય ઓછી રાહુડા પાડો છો અને જો મારી પેઢીનું જો પુણ્ય જવા દઉં હમણે કોઈ લાગી જો લાગ માંડે અરે એ દેવ દેની મારી પોતાની વસ્તી રખડતી હોય અને બેટા મારી વસ્તી માથે કોઈ હીણી નજર માંડે અને આંગળી સીધે અને બેટા જો પોસાનો વેરો ન લવને એટલે મને માઈકમાં પગમાની જીવીને મને ખોઈ લાગી જાય મારી માં પુરીની ભક્તિઓની એક દી કોઈ નતું ગરીબી હતી હો પણ આજી જગ્યા માથે ગરીબીનો આબો ઉગાડ્યો છે ધુવાની જગ્યા માથે એ ગરીબીનો આબો ઉગાડ્યો પણ બેટા મારી વસ્તી મારી કીધી કરજો મારી દેવજીની દેવીની કીધી કરજો નહીં છે કરું મારી વસ્તી નહીં છે કરું મારી મારી બોલીના હિસાબમાં આઈલાવો અને જો સોકડી મારી વસ્તીની જો માયા મેલું અને મારી નાયકની માલી બધો સોકડી ચોલો લઉં આમળે પાણજીનો વિશ્વાસી છે તને ખબર છે
પણ જેદી એનું બાવડું જાયલું તેદી બોલી છો મારા બાપ દેવજીની દેવી તે બોલી માંડી છે ઈ બોલી નો મલાજો મારી દેવી કે એ જુવાની જગ્યા માથે જો નબળું પાણી રીયું જો રેઠું મેલું અરે મારી નાચની માલીબા મારી વસ્તીની માલીબા આમળે માથેથી સતર વ્યુ ગયું તું ને ભુવાનું ગામતરું થયું ને તઈ આ પહોળા રોયા તા હો મારા બાપ દેવજી દેવી મારો માળો ક્યાં મારો માળો વિકાઈ આવી कलम वाले आईने लेते जाओ ना हदाई मिक्स में लेते मजा ना कल भागलानी देवी मरी धरती ना मांडा मडानी ए मरी धरती ना मांडा मडानी देवी मां बेटा आजू कमारा कोनी मां सकत हो અને જો માઈતમાં પૈતમાની દેવીના માંડવે બેટા જો કંકુના નો દેવડાવું ને તેથી મને માં હકત ને મને ખોટ લાગી જાય ભાઈ મોરબીના કોઠાવાળી મારી ભરવાડુના નેહડાની દેવી કહેવાયો બેટા મારા ભરવાડ કુળનો નેહડો જો રેઢો મેલું ને એ તેથી મને મસોને મને ખોટ લાગી જાય ભાઈ મારું ભરવાડ કુળનું 100 મહિનાનું સોરું હોય અને મને મસોને હાથ કરે અને બેટા જો માથે કારો ભેડિયો ઓઢીને આવીને ઊભી નો રવને તેની મને ભટા હાનિયાની મને મસોને ખોટ લાગે ભાઈ માં સકત મારી માં મસો ભલા મારી મેલડીનું નામ આવે ને મરોકડી યુગનો રાજા કેવાય મરોકડી યુગનો એ રાજા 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 એ રાજા રાજા એ મેલડીના બરોહે જીવતા હોય અને બેટા મારી મેલડીનો બરોહો લઈને જગતમાં જાય અને બેટા એને જગતમાં ક્યાંય ઝાંખા પડવા દઉં ને તેની તો મને મેલડીને મને ખોટ લાગી જાય ભાઈ મારી વૈદાગરાની વૈદાની હિરનારી મારી માં મેલડી કોઈ જાદુગર આવે કોઈ વૈદાગ્ર આવે અને જો વૈદાગ્રની વૈદા જો પાણી કોઈને પી ન જાવ ને તો લગમાં મને મેલડીને મને ખોટ લાગે ભાઈ જય હો દેવાની મારા બાપ દેવા
ભાઈ 12 મુખી દેવી 17 મુખી મારી નાય છે કેવો તમે આ કીધું છે ને હંસલા થકી શાયર રૂડો અને શાયર થકી આ હંસલા રૂડા ભાઈ આયા મારા બાપ માઇતમાં પદ્માની દેવી હોનાના મૂળે જમે છે ને ગરીબ વસ્તીનો મુઠ્ઠી કણુકો જમે છે ને અને બેટા શું મને ઓથીડાની દેવીને મને ટપોરો મારો અને પાવાની દેવીના મગલે પેલા જો હોનાના તલક નો દઉં ને તું મને દેવલા ઓથીડાની દેવીને મને ખોઈ લાગી જાય મારી ના આમળે ભાગલો હમારે પણ બેટા મારા પોપટીયાની જો ગરીબીનો હિસાબ દેવા તો અને ડાગરાની જગ્યા માથે જોઈ પડેલ પાણી બેટા જો રેઠું મેલું ને એટલે મને ઓછીની દીવીને મને નાની દીવીને મને ખોઈ પડી ગયો નાની બની રણની પડાયુની દીવી હમણે જહો